नमस्कार विद्यार्थी मित्रों, तक्षशिला ऑनलाइन लेक्चर सीरीज में आप सबनु हार्दिक स्वागत है। मित्रों, धोरण 12 इकोनॉमिक्स यूनिट 2 वृद्धि और विकासना निर्देशकों में लास्ट लेक्चर में अपने थोड़ी प्रस्तावना विषय की चर्चा करी। आज मित्रों अपने आर्थिक वृद्धि इकोनॉमिकल ग्रोथ विषय थोड़ू समझव। हवे मित्रों टूंक में तमने जणाई दऊं तो के आर्थिक वृद्धि एटले शुं, तो कि देशना उत्पादन में वधारो थतो होय, तेनी वास्तविक आवक में वधारो थतो होय, तेनी माथादीठ आवक में वधारो थतो होय, तेवा प्रकारना जे प्रगतिशील जे आखू चक्र जे छे, प्रक्रिया जे छे, तेने आर्थिक वृद्धि तरीके ओळखवामां आवे छे। मात्र ने मात्र आवक उत्पादन अने पुरवठाने वधारवानी, तेमनी वृद्धि करवानी आर्थिक वृद्धि में वात करवामां आवी छे। हवे मित्रों आवुं क्यारे शक्य बनशे, तो के जे देश विकसित देश से जेने पोताना लोकोनु जीवन धोरण ऑलरेडी सुधारी दीधु है, लोकोनी प्राथमिक जरूरियात संतोषी दीधी है, कोई विशेष आंतर माळखाकीय सुविधानी जेना जरूरियात नथी, तेवा प्रकारना देशों पोतानी तमाम प्रकारनी आवको जे छे ते अन्य जग्याए खर्च करवाने बदले, इन्फ्रास्ट्रक्चर में खर्च करवाने बदले उत्पादननीय प्रवृत्ति में रोकशे। आ उपरांत लोकोने वधु ने वधु रोजगारी पूरी पाड़शे અને લોકોને વધુને વધુ તેમની આવક વધે તેવા પ્રકારના પ્રયત્ન માત્ર વિકસિત દેશો કરી શકે। તો આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે મિત્રો, તે એક વિકસિત દેશ માટેનો ખ્યાલ છે। વિકસમાન દેશો અથવા તો અલ્પ વિકસિત દેશોમાં આવો આર્થિક વૃદ્ધિનો ખ્યાલ જે છે તે લાગુ પાડી શકાય નહીં। વૃદ્ધિ એટલે આર્થિક વૃદ્ધિ। આર્થિક વૃદ્ધિને સમયના લાંબા ગાળા દરમિયાન અર્થતંત્રમાં चीज वस्तुओना कुल उत्पादन में थता वधारा साथे संबंध है। मित्रों लोकोना जीवन धोरण के प्राथमिक जरूरियातों ने संतोषवा साथे आर्थिक वृद्धि ने कोई लेवा देवा नथी। आर्थिक वृद्धि में वास्तविक राष्ट्रीय आवक, वास्तविक माथादीठ आवक में निरंतर वधारो थाय छे। आ वृद्धि माटे जमीन, मूड़ी, श्रम, नियोजक शक्ति जेवा उत्पादन साधनों पुरवठा अने गुणवत्ता में थतो वधारो जवाबदार छे। मित्रों जे देश पासे आर्थिक असमानता, गरीबी, बेरोजगारी जेवी कोई आर्थिक समस्याओ नथी, तेनी पासे उत्पादनना साधनों पूरता प्रमाणमां छे अने तेनी गुणवत्ता पण सारी छे अने तेनो उपयोग पण थई शके तेवी परिस्थिति छे, तेवा देशोमां तेमनी राष्ट्रीय आवक सतत ने सतत वधती जाय छे, लोकोनी माथादीठ आवक सतत ने सतत वधती जाय छे। आवा प्रकारनी वृद्धिने मित्रों आर्थिक वृद्धि इकोनॉमिकल डेवलपमेंट तरीके ओळखवामां आवे छे। बीजा शब्दों में कहिए तो उत्पादनना साधनोनी तेमनी प्राप्ति में वधारो थतो होय, साधनोनी उत्पादकता कार्यक्षमता वधती होय अने तेनाथी वास्तविक राष्ट्रीय आवक अने वास्तविक माथादीठ आवक सतत वधती होय तो तेने आर्थिक वृद्धि छे तेम कही शकाय। मित्रों उत्पादनना साधनोनी कार्यक्षमता सतत ने सतत वधती जती होय तेमां देशनी राष्ट्रीय आवक અને વાસ્તવિક આવક અને નાણાકીય આવકમાં માથાદીઠ આવકમાં સતત ને સતત વધારો થતો હોય તો તેવા દેશમાં આર્થિક વૃદ્ધિની પરિસ્થિતિ છે તેવું આપણે કહી શકીએ। આમ આર્થિક વૃદ્ધિ પરિમાણાત્મક પરિવર્તન છે મિત્રો, ગુણાત્મક નહીં પરંતુ પરિમાણાત્મક પરિવર્તન છે। ખાસ યાદ રાખવું કે મિત્રો આર્થિક વિકાસ એ ગુણાત્મક પરિવર્તન છે અને જ્યારે આર્થિક વૃદ્ધિ જે છે તે मित्रों परिमाणात्मक परिवर्तन से। मित्रों परिणाम दर्शा गुणवत्ता पर कोई भार आप तो नहीं, सतत ने सतत आवक वधवी जो है तो राष्ट्र की सतत ने सतत आवक वधवी जो है, परंतु लोग कल्याण थे कि नहीं, जीवन की भौतिक गुणवत्ता में सुधारो आवश्यक के नहीं, एवं प्रकारना कोईपण गुणात्मक पासाओं ने आर्थिक वृद्धि में ध्यान में लेवामां आवता नथी। एटला माटे आर्थिक वृद्धि जे छे इकोनॉमिकल ग्रोथ जे छे ते परिमाणात्मक परिवर्तन छे, गुणात्मक परिवर्तन नथी। आगळ आर्थिक वृद्धि ए वधु उत्पादन, काची राष्ट्रीय पैदाशमां दर वर्षे थतो वधारो दर्शावे छे, जेना द्वारा देशनी आर्थिक स्थितिनुं चित्र रजू थाय छे। દુનિયાના બે દેશો વચ્ચેની આર્થિક સરખામણીનું મૂલ્યાંકન કરવામાં તે ઉપયોગી સાબિત થાય છે। મિત્રો આર્થિક વૃદ્ધિ જે રાષ્ટ્રની આવકમાં વધારો દર્શાવે છે, લોકોની માથાદીઠ આવકમાં વધારો દર્શાવે છે, ઉત્પાદન પુરવઠામાં વધારો દર્શાવે છે, પરંતુ તેને લોકોના જીવન ધોરણ અથવા તો તેમની રહેણી કહેણી અથવા તો તેમના ભૌતિક જીવન સાથે કોઈ લેવા દેવા
નથી. એટલા માટે આર્થિક વૃદ્ધિ માત્ર ને માત્ર દેશનું આર્થિક ચિત્ર રજૂ કરે છે. માત્ર ને માત્ર આર્થિક બાબતો સાથે જ આર્થિક વૃદ્ધિ સંકળાયેલી છે. ગુણાત્મક બાબતો જે છે મિત્રો, સામાજિક બાબતો જે છે, ધાર્મિક બાબતો જે છે, પ્રાથમિક જરૂરિયાત અંગેની બાબતો જે છે, તેની સાથે આર્થિક વૃદ્ધિને કોઈ લેવા દેવા નથી. મિત્રો, બે અર્થશાસ્ત્રીઓએ આપેલી આર્થિક વૃદ્ધિ અંગેની વ્યાખ્યાઓ તે આપણે એકણે જોઈએ. તો કે હેન્સન નામના અર્થશાસ્ત્રીએ આપેલી આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા. આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો. મિત્રો, હેન્સન નામના અર્થશાસ્ત્રીએ એવી વ્યાખ્યા આપી છે કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર એટલે કે રાષ્ટ્રીય આવક સતત ને સતત વધતી જતી હોય, અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો, અથવા તો પ્રોડક્શન અને સર્વિસ સેક્ટરમાં સતત ને સતત વધારો થતો જતો હોય તેવા પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તમાન થાય તો તેને દેશમાં આર્થિક વૃદ્ધિની પરિસ્થિતિ પ્રવર્તમાન છે તેમ કહી શકાય. બીજા અર્થશાસ્ત્રીએ આપેલી આર્થિક વૃદ્ધિ અંગેની વ્યાખ્યા સાયમન કુઝનેટ્સ દ્વારા આપવામાં આવેલી. તો કે પ્રજાને વધુ ને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. મિત્રો, લોકોના પ્રજાને વધુ ને વધુ આર્થિક રીતે સદ્ધર બનાવવા માટેની એક પરિસ્થિતિ એટલે આર્થિક વૃદ્ધિ, તેવું કંઈક સાયમન કુડનેસની વ્યાખ્યામાં આપણને જોવા મળે છે કે લોકોની આર્થિક સ્થિતિ સુધરવી જોઈએ, લોકોની માથાદીઠ આવક અને વાસ્તવિક આવકમાં સતત ને સતત વધારો થવો જોઈએ. ત્યારબાદ મિત્રો, આર્થિક વૃદ્ધિના ખ્યાલની કેટલીક મર્યાદાઓ. હવે આપણે પહેલાં જ વાત કરી કે આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે મિત્રો, તે માત્ર ને માત્ર પરિમાણાત્મક ખ્યાલ છે, તે ગુણાત્મક ખ્યાલ નથી, તેને ગુણો સાથે કોઈ લેવા દેવા નથી. એટલે કે માત્ર ને માત્ર નાણાકીય આવક વધારવાની વાત કરવામાં આવેલી છે. દેશમાં લોકોનું જીવન ધોરણ સુધરશે કે નહીં, લોકોના ભૌતિક જીવન ધોરણમાં સુધારો આવશે કે નહીં, લોકોને આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડી શકાશે કે નહીં, તેમજ શિક્ષણનો વ્યાપ કરી શકાશે કે નહીં, સાક્ષરતાનું પ્રમાણ વધારી શકાશે કે નહીં, ગરીબી અથવા તો બેરોજગારી અથવા તો આર્થિક અસમાનતા સાથે આર્થિક વૃદ્ધિને કોઈ લેવા દેવા નથી. માત્ર ને માત્ર નાણાકીય બાબતો સાથે જ આર્થિક વૃદ્ધિ સંબંધ ધરાવે છે, એ તેની એક મોટી વાસ્તવિકતા છે. તેમજ આર્થિક વૃદ્ધિ જે છે તે એક મર્યાદિત ખ્યાલ છે, એક સંકુચિત ખ્યાલ છે, દરેક દેશમાં દરેક ક્ષેત્રોમાં લાગુ પાડી શકાતો નથી. પહેલું, આર્થિક વૃદ્ધિમાં માત્ર ને માત્ર પરિમાણાત્મક પરિવર્તનો ધ્યાનમાં લેવામાં આવેલા છે, ગુણાત્મક પરિવર્તનોને ધ્યાનમાં લેવામાં આવેલું નથી. મિત્રો, લોકોની આવક સાથે તેમનું જીવનધોરણ સુધરવું જોઈએ, તેમને યોગ્ય શિક્ષણ મળવું જોઈએ, તેમને યોગ્ય પ્રકારની આંતરમાળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થવી જોઈએ, તેવા ગુણાત્મક પરિવર્તનોની આર્થિક વૃદ્ધિમાં કોઈ વાત કરવામાં આવેલી નથી, માત્ર ને માત્ર પરિમાણાત્મક પરિવર્તનો ધ્યાનમાં લેવામાં આવેલા છે. ત્યારબાદ, આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો જેર્યા તે યથાવત જોવા મળે છે. મિત્રો, માત્ર ને માત્ર રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધવાથી દેશમાં આર્થિક વિકાસ થશે તેવું કહી શકાય નહીં. સાથે સાથે જે સંસ્થાઓ છે તેમજ લોકોના મનોવલણો છે તેમાં પણ ફેરફારો થવા જરૂરી છે. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, તે માત્ર ઉત્પાદનમાં વધારો થતો વધારો અને તેનું પ્રમાણ દર્શાવે છે. મિત્રો, માત્ર ને માત્ર પ્રોડક્શન તેમજ પુરવઠામાં જે વધારો થાય છે તે જ દર્શાવવામાં આવે છે. ત્યાંના ખરીદ વેચાણથી જે આવકો પ્રાપ્ત થાય છે તેને જ આર્થિક વૃદ્ધિમાં ધ્યાનમાં લેવામાં આવેલી છે. એટલા માટે મિત્રો, આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે તે મર્યાદિત સંકુચિત પ્રકારનો જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતા ફેરફારો જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી. માત્ર ને માત્ર મિત્રો આર્થિક વૃદ્ધિમાં નાણાકીય આવકનો નાણાકીય સ્ત્રોત આર્થિક બાબતોને પ્રાધાન્ય આપવામાં આવેલું છે. લોકોનું જીવન ધોરણ તેમજ તેમની જે રહેણી કહેણી છે, તેમની જે લાઇફસ્ટાઇલ છે, તેમને જે મળવાપાત્ર પાયાની જરૂરિયાતો છે, તેવી કોઈ બાબતોને આર્થિક વૃદ્ધિમાં ધ્યાનમાં લેવામાં આવેલી નથી. તો મિત્રો, આમ આર્થિક વૃદ્ધિ એટલે માત્ર ને માત્ર ઉત્પાદનમાં વધારો, વસ્તુઓ અને સેવાઓના પુરવઠામાં વધારો, લોકોની માથાદીઠ આવકમાં વધારો, દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો તેવા પ્રકારની પ્રક્રિયાને આર્થિક વૃદ્ધિ તરીકે ઓળખવામાં
આવે છે. આવા પ્રકારનો ખ્યાલ માત્ર ને માત્ર મિત્રો વિકસિત દેશો, જે અમેરિકા, ચીન, જાપાન, રશિયા જેવા વિકસિત દેશો છે ત્યાં જ આવો ખ્યાલ લાગુ પાડી શકાય. વિકાસમાન દેશ અને વિકાસશીલ દેશ અને અલ્પ વિકસિત દેશોમાં આર્થિક વૃદ્ધિનો ખ્યાલ લાગુ પાડી શકાતો નથી, કેમ કે ત્યાં હજી અમુક આર્થિક સમસ્યાઓ જે છે તે એમના પ્રવર્તમાન છે, તેને પહેલાં તેનું નિરાકરણ લાવવું જરૂરી બને છે. તો મિત્રો, આમ આર્થિક વૃદ્ધિ અને તેની કેટલીક મર્યાદાઓ આવી રીતે દર્શાવી શકાય. આર્થિક વિકાસ અંગે આપણે આગળના લેક્ચરમાં ચર્ચા કરીશું. અસ્તુ. જય હિન્દ. જય ભારત.